હેલો એન્ડ ગુડ ઇવનિંગ. આજે આપણી સાથે એક એવા વિષય પર વાત કરવા માટે જેના વિશે બધા જાણે છે, કદાચ બધા એવું વિચારી લે છે કે હું બહુ એક્સપર્ટ છું. એ છે સોશિયલ મીડિયા માર્કેટિંગ. અને સોશિયલ મીડિયા માર્કેટિંગની વાત આવે અને ફોરમનું નામ નહીં આવે તેવું પોસિબલ નથી. તો ફોરમ પાસે જાણીએ કે સોશિયલ મીડિયા માર્કેટિંગ એક્ઝેક્ટલી શું છે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી ફોરમ કે જનરલી લોકો એવું વિચારે છે કે ભાઈ 2-3 પોસ્ટ નાખી દેશું, ફોટો પોસ્ટ કરી દેશું એટલે અમે સોશિયલ મીડિયા માર્કેટિંગ કરી દઈએ છીએ. સો વોટ ઇઝ એક્ઝેક્ટલી સોશિયલ મીડિયા? વેરી રાઇટલી યુ સેડ કે 2-3 પોસ્ટ કરી દેવાથી કે પછી ખાલી 2-3 ફોટોઝ અપલોડ કરી દેવાથી કે ગ્રાફિક ડિઝાઇનિંગ કરી લેવાથી સોશિયલ મીડિયા માર્કેટિંગ નથી થતું. સોશિયલ મીડિયા માર્કેટિંગ ઇઝ અ સાયકોલોજી, જ્યાં ઇટ્સ અ ડિજિટલ પ્લેટફોર્મ્સ આપણા માટે કે જ્યાં તમે તમારા કસ્ટમર સાથે અને તમારા પ્રોસ્પેક્ટ કસ્ટમર એટલે કે લીડ્સ સાથે ડાયરેક્ટલી કનેક્ટ થઈ શકો છો. ધીસ ઇઝ અ પ્લેટફોર્મ કે જ્યાંથી તમે એન્ગેજમેન્ટ લઈ શકો છો એન્ડ ધેન ઇટ્સ અ પ્રોફાઇલ બિલ્ડિંગ ઓલ્સો, રાઈટ. એક બ્રાન્ડની વેલ્યુ બને છે જેનાથી. એક બ્લુ વેરિફિકેશન ટેક અગર જો તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર હોય તો એની એક વેલ્યુ કંઈક અલગ જ છે. સો ધીસ ઇઝ વોટ ઇઝ ઓલ અબાઉટ સોશિયલ મીડિયા માર્કેટિંગ, જ્યાં તમે સાયકોલોજીકલી કનેક્ટ થઈ શકો છો, રાઈટ. યુ એન્ગેજ વિથ પીપલ, યુ કનેક્ટ વિથ ધેમ, યુ ટોક ટુ ધેમ, યુ આસ્ક ધેમ ક્વેશ્ચન્સ, તમે એમનું ઇનપુટ લઈ શકો છો. ઇટ્સ અ લોટ ઓફ બિયોન્ડ ધ પોસ્ટિંગ, લોટ ઓફ થિંગ્સ બિયોન્ડ ધ પોસ્ટિંગ. તો બેઝિકલી હું એમ માની શકું કે ઘણી બધી વસ્તુ સોશિયલ મીડિયામાં આવે છે, પણ શું બેઝિક શું રહે છે કે જેનાથી લોકો એક્ઝેક્ટલી સોશિયલ મીડિયાનો માર્કેટિંગનો બેઝિક ફંડા જાણી શકે? સો દેર આર બેઝિક, જો હું તમને કહું કે એનો ક્રક્સ આપું તો ક્રક્સ ઇઝ ઓલ અબાઉટ કમ્યુનિકેશન. ઓકે, સો હું હંમેશા કહેતી હોઉં છું કે માર્કેટિંગ ઇઝ ઓલ અબાઉટ કમ્યુનિકેશન. સો સાચું કમ્યુનિકેશન સાચા ટાઈમે અને સાચા પ્લેટફોર્મ્સથી, આ 3 વસ્તુનું જો ધ્યાન આપવામાં આવે ને તો ઇટ્સ ઓલ ડન. અને સાચા પ્લેટફોર્મમાં ઓફકોર્સ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ એવરી પ્લેટફોર્મ ઓન સોશિયલ મીડિયા ઇઝ ઓલ્સો ડાયવર્સિફાઈડ. ફેસબુકની પોતાની જ એક એન્ગેજડ ઓડિયન્સ છે, ટિકટોક ઉપર અલગ ટાઈપની ઓડિયન્સ છે, ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ ઓડિયન્સ છે. સો વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે મારું જે ટાર્ગેટ ઓડિયન્સ છે તે કયા પ્લેટફોર્મ ઉપર છે, એન્ડ દેન ઇન્વેસ્ટ યોર ટાઈમ ઇન વેલ્યુએબલ કોન્ટેન્ટ. આજે 67% પણ વધારે લોકો સોશિયલ મીડિયાનો યુઝ ક્યાં તો એન્ટરટેનમેન્ટ માટે કરે છે, ક્યાં તો ઇન્ફોર્મેશન માટે કરે. નો વન ઇઝ હિયર ઓન સોશિયલ મીડિયા ફોર યોર માર્કેટિંગ. કોઈ આપણું માર્કેટિંગ જાણવા ત્યાં નથી આવતું. ઇટ્સ નોટ લાઈક અ માર્કેટ, કોઈ સબ્જી માર્કેટ નથી કે જ્યાં લોકો આપણી પ્રોડક્ટ્સ ખરીદવા આવતા હોય. જનરલી લોકો હવે એવું સમજવા લાગ્યા છે. યસ, એક્ઝેક્ટલી. સો વી નીડ ટુ પ્રોડ્યુસ અ કોન્ટેન્ટ ઇન વેરી એન્ગેજિંગ વે અને ઇનોવેટિવ વે. કંઈક નવું લાવવું પડશે અને નવી રીતે એન્ગેજ થવું પડશે લોકો સાથે. જસ્ટ લાઈક ન્યૂઝઆયોગ એ રીતના કામ કરે છે કે વિડીયો લોગ પર ફોકસ કરીએ છીએ. ફોરમ એક સવાલ બીજો એક મને થઈ રહ્યો છે કે બેઝિકલી સોશિયલ મીડિયા માટે એવું સમજાય છે કે ખાલી ફેસબુક છે, એના સિવાય કયા પ્લેટફોર્મિંગ જેને ડાયરેક્ટલી લોકો ટાર્ગેટ કરી શકે છે? લોટ ઓફ પ્લેટફોર્મ્સ એકચ્યુઅલી. ટ્રસ્ટ મી, હું ઘણા ખરા સેક્ટરમાં કહેતી હોઉં છું કે જેમ કે લિંક્ડઇન ઇન 2020માં અત્યારે લિંક્ડઇન ઇઝ રાઇટ નાઉ બૂમિંગ લાઈક એનીથિંગ. ઓકે, સો લિંક્ડઇનની ઓર્ગેનિક રીચીસ પણ હવે બહુ જ સારી થઈ છે. લિંક્ડઇન ઓલ્સો હેઝ ઇમ્પ્રુવડ અ લોટ. સો લિંક્ડઇન કેન બી અ ગુડ પ્લેટફોર્મ ઇફ તમે B2B બિઝનેસીસ અથવા પ્રોફેશનલ કોઈ વર્લ્ડમાં કનેક્ટ કરવા માંગો છો. યુ હેવ ટિકટોક. પીપલ હેવ ઇન માઇન્ડ કે ટિકટોક માટે એક સર્ટેન ક્લાસના નવરા લોકો માટે. એક્ઝેક્ટલી, ઇટ્સ નોટ ઓનલી ફોર એન્ટરટેનમેન્ટ. એન્ડ ટ્રસ્ટ મી, જ્યારથી ટિકટોકનું ન્યૂઝ આવ્યા છે દેટ એડ્યુટોક ઇઝ ગોઈંગ ટુ કમ, ટિકટોક એક અલગ જ મોડ લીધો છે, રાઈટ. દેર આર પીપલ હુ આર દેર ફોર સમ કોઝ. એની પર એવા લોકો પણ છે કે જે ઇન્ફોર્મેશન સારી પ્રોવાઈડ કરે છે. ઇવન આફ્ટર દીપિકા પાદુકોણ, કાજોલ, દે ઓલ હેવ ઓન ટિકટોક તે લોકોના અકાઉન્ટ્સ. ત્યારથી તો કંઈક વધારે જ અલગ એનું એક ગ્રુપ બહાર આવ્યું છે. વી હેવ અધર પ્લેટફોર્મ્સ. આઈ વુડ ડેફિનેટલી સે અપાર્ટ ફ્રોમ સોશિયલ મીડિયા, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, આ બધા તો આપણને ખબર જ છે. બટ આઈ વુડ સે કે બ્લોગિંગ. બ્લોગિંગ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ વિચ ઇઝ અ પાર્ટ ઓફ ડિજિટલ માર્કેટિંગ, રાઈટ. અને દેર આર રીડર્સ કે જે લોકો રીડ કરે છે સારી ઇન્ફોર્મેશન. ઇફ યુ આર પુટિંગ અપ crisp information, then there are readers. So blogging can also be one of the very good platform, I must say. Okay, so multiple option in there also. Yes, yes. Okay, ફોરમ એક લાસ્ટ ક્વેશ્ચન કે ડિજિટલ માર્કેટિંગ હવે એવું કહી શકાય કે એક યુગ ડિજિટલનો થઈ ગયો છે. ઘણી બધી વસ્તુ PM પોતે કહે છે કે ડિજિટલ થાવ. સો ક્યાં જુઓ છો નેક્સ્ટ ડિજિટલને, કે ડિજિટલ માર્કેટિંગ કેવો પ્રોસ્પેક્ટ હવે નેક્સ્ટ જોવા મળશે? એવું બની શકે કે ભાઈ બજેટમાં બી એક ડિજિટલ માર્કેટિંગ માટે ગવર્મેન્ટ એક અલગ સ્લોટ કરે? 100% વી વુડ લવ ટુ હિયર ધેટ. ક્યારે સાંભળવા મળશે? આઈ એમ જસ્ટ ડેસ્પરેટલી વેઇટિંગ ફોર ઇટ. બટ એઝ યુ આસ્ક કે શું ફ્યુચર છે, આઈ વુડ ગીવ યુ ઇન ફ્યુ પ્રોસ્પેક્ટ. ફર્સ્ટ ઇઝ અ જોબ ઓપોર્ચ્યુનિટી, રાઈટ. અત્યારે જ ઇન્ડિયામાં 8 લાખથી પણ વધારે જોબ ઓપોર્ચ્યુનિટી ડિજિટલ માર્કેટિંગમાં છે. એન્ડ બાય 2020માં
હવે એના પછી એ વધી રહી છે. હમ. Okay, we are going into the demographic dividend. India is going and entering into the demographic dividend. જેની પર મેં બહુ સરસ એક વિડીયો પણ પ્રોડ્યુસ કર્યો છે, વોટ ઇઝ ધીસ ડેમોગ્રાફિક ડિવિડન્ડ, સો દેટ 35 યર્સ સુધી નેક્સ્ટ ડિજિટલનો આપણને કઈ રીતે બેનિફિટ મળી શકે એની ઉપર છે. પ્લસ ફ્યુચર ઇન ધ બિઝનેસ, ધીસ ઇઝ ધ પાવર નાઉ. એઝ યુ સેડ, ડિજિટલ યુગ થઈ ગયું છે, એન્ડ એઝ વી સેડ ઇટ્સ ઓનલાઈન યુગ, રાઈટ? સો એવરીથિંગ હવે આપણા માટે ઓન ધ ફિંગર ટિપ્સ થઈ ગયું છે. એવરીથિંગ ઇઝ ઓન અવર ફિંગર ટિપ્સ. આપણા ટેક્સટાઇલની વાત કરીએ, સુરતની ફીસ એ અહીંયા બેઠા બેઠા જે એના મર્ચન્ડાઇઝ છે કે જે એના મેન્યુફેક્ચરર્સ છે, એમના ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ રહ્યા છે ઓલ ઓવર ધ વર્લ્ડ. અને પ્રોડક્ટ્સ પણ 3Dમાં એ લોકો વર્ચ્યુઅલ VRનો યુઝ કરીને ડાયરેક્ટલી જોઈ શકે છે. અને દેટ લુક એન્ડ ફીલ ઇઝ સો અમેઝિંગ that I can see કે અત્યારે તો આપણી ફૂડ હેબિટ અને રીડિંગ હેબિટ ખાલી ડિજિટલ થઈ છે, લાઈક ઝોમેટો, સ્વિગી અને અમુક ન્યૂઝપેપર્સ જ્યારથી ઓનલાઈન થઈ ગયા છે ત્યારથી, જસ્ટ લાઈક યુ. બટ આઈ થિંક ઇવેન્ચ્યુઅલી આપણી કમ્પ્લીટ લાઈફ ડિજિટલ થઈ જવાની છે. ઇટ્સ ગોઈંગ ટુ બી કમ્પ્લીટ ડિજિટલ એન્ડ એવરીવન હેઝ ટુ ગેટ ડિજિટલ. ઓકે, સો ફોરમે એક ઘણી સારી વાત કરી છે અને એક ફ્યુચર માટેને એક બેલ આપ્યો છે કે ડિજિટલ તમારી લાઈફ થવા જઈ રહી છે. સો ફોરમ કદાચ આપણી સાથે ઘણો શોર્ટ ટાઈમમાં જોડાશે, પણ ત્યાં સુધી ન્યૂઝ આયોગ સાથે જોડાયેલા રહો. આભાર.